તમારા પ્રેઝન્ટેશનમાં સાઉન્ડને સામેલ કરવા. જેવી રીતે સ્લાઇડ્સ પર ઓબ્જેક્ટ્સ માટે સાઉન્ડ અને સ્લાઇડ ઇફેક્ટ્સનો ઉપયોગ કર્યો, તે જ રીતે તમે સ્લાઇડ શો પ્રેઝન્ટેશન કરતા સમયે તમારી સ્લાઇડમાં સાઉન્ડ ટેપ સામેલ કરી શકો છો. આ સાઉન્ડ ટેપ તમે અથવા તમારા મિત્રો રેકોર્ડ કરી શકો છો અને તેને પ્રેઝન્ટેશનમાં ઉપયોગ કરી શકાય છે. જે માટે ઇન્સર્ટ ટેબના મીડિયા ક્લિપમાં રહેલા સાઉન્ડ કમાન્ડ પર ક્લિક કરો. હવે ઇન્સર્ટ સાઉન્ડ ડાયલોગ બોક્સ ખુલશે. હવે સાઉન્ડ ટેબના તે ફોલ્ડરને ખોલો જેમાંથી સાઉન્ડને લઈને સ્લાઇડ પર ઉમેરવા ઈચ્છો છો. હવે જરૂરી સાઉન્ડ ટેપને સિલેક્ટ કરો અને ઓકે બટન પર ક્લિક કરો. હવે તમને હાઉ ડુ યુ વોન્ટ ધ સાઉન્ડ ટુ સ્ટાર્ટ ઇન ધ સ્લાઇડ શો એવો પ્રશ્ન પૂછવામાં આવશે. ઓટોમેટિકલ આ ઓપ્શન પર સિલેક્ટ કરવા પર સ્લાઇડ શો દરમિયાન વિશેષ સ્લાઇડ આવવા પર સાઉન્ડ ટેપ વાગવા લાગશે. આ તમામ પ્રક્રિયા પૂરી થયા બાદ પ્રેઝન્ટેશનને સેવ કરવાનું ભૂલશો નહીં.